अमरेली जिला जाफराबाद ने आदित्य बिरला स्कूल नो विद्यार्थी मोहम्मद अयान नो स्टैंडर्ड 10 मा प्रथम नंबर आवता पत्रकारों द्वारा सम्मान करायो। जाफराबाद मा आवेला आदित्य बिरला स्कूल मा प्रथम नंबर 96% 73 मा तुर्के मोहल्ला मा रहतो डॉक्टर मोहम्मद आरिफ नो पुत्र मोहम्मद अयान प्रथम नंबरे आवता मुस्लिम समाज नु गौरव वधारेलु छे। तेमज तेमना माता पिता ने परिवार नु गौरव वधारेलु छे। प्रथम नंबर आवता जाफराबाद ना तमाम पत्रकार भाईओ ने होटल श्री इन मा सम्मानित करवामां आव्या हता। पत्रकार द्वारा मोहम्मद अयान नु सम्मान पण करवामां आव्यु। आओ कार्यक्रम प्रथम वखत योजाता पत्रकारों मा खुशी नो आनंद। तेमा सीनियर पत्रकार घोरी साहेब बाबूभाई भाई वाड़ेड કાળુ શાહ કનોજિયા અકબર સૈયદ ભરતભાઈ બારૈયા કિશોરભાઈ સોલંકી રસૂલખાન પઠાણ ફિરોજખાન પઠાણ તેમજ તેમના પરિવાર તરફથી પિતાશ્રી ડોક્ટર મુસ્તાક સાહેબ હાજર રહ્યા હતા અને ગૌરવ વધારતા તમામ પત્રકાર સાથે રહીને સન્માન કરવામાં આવ્યું હતું। આયાનું ડોક્ટર બનીને લોકોની સેવા કરવાનું સ્વપ્ન સેવેલું છે। ચલો આપનું નામ? મારું નામ આયાન આરિફ હુસેન મલિક। મેં 2023 SSC બોર્ડની પરીક્ષા આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલમાંથી આપી હતી। તેનું પરિણામ 25 તારીખે આવ્યું। મેં એવું સપનું પણ નહીં જોયું હતું કે મને 96.73% આવશે। પણ ડૉક્ટર APJ અબ્દુલ કલામે પણ કહ્યું છે કે સપનું એ નથી જે નિંદરમાં જોવાય છે, પણ સપનું એ છે જે આપણને સુવા ના દે। એમ મેં સ્વામી વિવેકાનંદની લક્ષ્ય અને ધગસ લઈને આમ તનતોડ મહેનત કરી આ પરિણામ લાવ્યું છે। હું દિવસના 15 કલાક વાંચતો હતો, તેવા મેં ઘરના પ્રસંગો એ પણ છોડી દીધા હતા। SSC બોર્ડ માટે મેં બીજા આગળ જે ભણતા હતા તેમના પાસેથી પ્રેરણા લઈ મારા મિત્રો અમે બધા સારા પરિણામ લાયા છે। આ પરિણામનું શ્રેય મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા ભાઈ બહેનો જે આગળ મારાથી ભણતા હતા તેની સલાહથી આવ્યું છે અને મારું આગળનું સપનું ડૉક્ટર બનવાનું છે। મેં હમણાં આગળ 11 બાદ સાયન્સ બી ગ્રુપ લીધું છે અને આગળ MS બનવાનું ઈચ્છું છું અને સર્વ પત્રકારો જે અહીં આવ્યા છે જેમણે મારા માટે આ પ્રસંગ ગોઠવ્યો છે અને બીજાને પ્રેરણા માટે તેઓ ઈચ્છે છે તેમને હું આભાર માનું છું। 23 માર્ચ મહિનામાં જે પરીક્ષા લેવાઈ હતી એમાં મારો દીકરો મોહમ્મદ અયાન જે પરીક્ષામાં બેઠો હતો અને તેનું રિઝલ્ટ મે મહિનાની 25 તારીખે જે જાહેર કરવામાં આવ્યું એ રિઝલ્ટ જોતાં મેં સપનામાં બી ધાર્યું નહોતું કે એના એટલા પર્સન્ટેજ આવશે। પણ કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એણે જે મહેનત કરી હતી એને મહેનતનો એને ફળ મળ્યું છે। આનો શ્રેય 4 મ પર જાય છે, જે 4 મ એક મહેનત છે એની માસી, એના મમ્મી અને એના ખાસ કરીને એના મામા, એનાથી પ્રેરણા મળી ને એના આગળના એના જેટલા બી સિનિયરો હતા એનાથી પ્રેરણા લઈ એને આજે આ રિઝલ્ટ એને પ્રાપ્ત થયું છે। અમે અને બધા ઈચ્છીએ કે સારામાં સારો ડૉક્ટર બને, આગળ દેશની સેવા કરે અને ગરીબ લોકો માટે કંઈ કરી જાણે। અને આ જે પ્રસંગ અત્યારે અહીંયા રાખવામાં આવ્યો એ ખાસ એટલા માટે રાખવામાં આવ્યો છે ને જે પ્રેસ ક્લબના મેમ્બરોએ એટલા માટે રાખ્યો છે કે બીજા વિદ્યાર્થીઓને સારી રીતે સારા આગળ વધી શકે અને એના માટે પ્રેરણા માટે આજે પ્રસંગ રાખવામાં આવ્યો। મારી ખાસ ઈચ્છા છે કે આ જે મહેનત કરી એના કરતાં બી વધારે બાર સાયન્સમાં મહેનત કરે અને એક જાફરાબાદનું જ નહીં, ગુજરાતનું જ નહીં, એક ભારત દેશનું એ નામ ઊંચું કરે અને જેટલા બી વિદ્યાર્થીઓ છે એ બી સખત સખત મહેનત કરે અને આપણા દેશનું નામ ઉજ્જવળ કરે એવી ઈચ્છા।